નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હા, તો આજે આપણે ધોરણ 5 વિષય સામાન્ય જ્ઞાન એમાં પાઠ 5 ભારતના લોકનૃત્યો અને શાસ્ત્રીય નૃત્ય વિશે શીખીશું. ભારતના લોકનૃત્યો, લોકનૃત્ય એટલે કે જ્યારે કોઈ પ્રસંગ, ઉત્સવ, તહેવાર હોય ત્યારે લોકો ભેગા થાય અને ડાન્સ, ગરબા કરે તેને લોકનૃત્યો કહેવાય છે. અને શાસ્ત્રીય નૃત્ય, શાસ્ત્રીય નૃત્ય એટલે કે ક્લાસિકલ નૃત્ય, તેનું ચોક્કસ આયોજન કરવામાં આવે છે અને તે સ્ટેજ પર કરવામાં આવે છે. તો અહીં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા દેશના કેટલાક પ્રખ્યાત નૃત્યના ચિત્રો આપેલા છે. દરેક ચિત્રની નીચે તે જે રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે તે રાજ્યનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. તો અહીંયા બોક્સમાં રાજ્યના નામ આપેલા છે અને નીચે ચિત્ર આપેલું છે નૃત્યનું અને નૃત્યનું નામ પણ આપેલું છે. તો આપણે એ ચિત્ર જોઈને અને નૃત્યનું નામ વાંચીને કયા રાજ્યનું છે તે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા ભારત દેશમાં કેટલા રાજ્યો છે? 28 રાજ્યો. તો આ 28 રાજ્યોમાં લોકોની અલગ અલગ વિશેષતાઓ હોય છે. પહેરવેશની વિશેષતા અલગ હોય છે, એમની બોલી અલગ હોય છે, એમના તહેવારો, જીવનશૈલી બધું અલગ જ હોય છે, એમ એમના લોકનૃત્યો પણ અલગ જ હોય છે. તો અહીંયા આપણે જોઈએ કયા રાજ્યનું કઈ લોકનૃત્ય છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, નંબર 1 ભાંગડા. તો અહીંયા તમે ચિત્ર જોઈ શકો છો ભાંગડાનું. વિદ્યાર્થી મિત્રો જુઓ, જોઈ ને? હા, તો એમાં ભાંગડા કરે છે ભાઈઓ. તો ભાંગડા નૃત્ય સાંભળીને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે તે કયા રાજ્યનું છે. તો કયા રાજ્યનું છે? પંજાબ રાજ્યનું. નંબર 2 કથક. તો કથક નૃત્ય, એનું પણ ચિત્ર આપણે જોઈ શકીએ છીએ. તો એમાં બહેનો અનારકલી ડ્રેસ પહેરીને નૃત્ય કરે છે અને તેમને પગમાં ઘૂંઘરું બાંધ્યા છે. ઘૂંઘરું એટલે કે આપણે જે ઝાંઝર કહીએ છીએ એ. તો કથક નૃત્ય એ કયા રાજ્યનું છે? ઉત્તર પ્રદેશ રાજ્યનું. 3 નંબર મંડો નૃત્ય. તો મંડો નૃત્ય, એનું પણ તમે ચિત્ર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. જોયું ને? હા, તો એ નૃત્ય કયા રાજ્યનું છે? ગોવા રાજ્યનું. શું આવશે? ગોવા. નંબર 4 કોળી નૃત્ય. તો કોળી નૃત્ય, એનું પણ આપણે ચિત્ર જોઈ શકીએ છીએ. જોયું ને વિદ્યાર્થી મિત્રો? હા, તો એમાં બહેનો એમની વિશેષતાથી, એમના રાજ્યની વિશેષતાથી સાડી પહેરી છે, એમની વિશેષતા પ્રમાણે, એમની સંસ્કૃતિ પ્રમાણે. તો આ કોળી નૃત્ય એ કયા રાજ્યનું છે વિદ્યાર્થી મિત્રો? મહારાષ્ટ્ર રાજ્યનું. નંબર 5 કથકલી નૃત્ય. તો કથકલી નૃત્ય નૃત્યનું પણ આપણે ચિત્ર જોઈ શકીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો, જોઈ ને? હા, તો કથકલી નૃત્ય એ કયા રાજ્યનું છે? કેરળ રાજ્યનું. નંબર 6 ભરતનાટ્યમ. ભરતનાટ્યમ, એનું પણ આપણે ચિત્ર જોઈએ. તો એ ચિત્રમાં બહેનો સાડી એમની સંસ્કૃતિ પ્રમાણે પહેરીને નૃત્ય કરે છે. તો આ ભરતનાટ્યમ એ કયા રાજ્યનું લોકનૃત્ય છે? તમિલનાડુ રાજ્યનું. નંબર 7 કુચીપુડી નૃત્ય. એમાં પણ બહેનો નૃત્ય કરે છે ચિત્રમાં. જુઓ, જોઈ ને વિદ્યાર્થી મિત્રો? હા, તો કુચીપુડી નૃત્ય એ કયા રાજ્યનું લોકનૃત્ય છે? આંધ્રપ્રદેશ રાજ્યનું. નંબર 8 બિહુ નૃત્ય. તો બિહુ નૃત્ય, એનું પણ આપણે ચિત્ર જોઈએ છીએ. તો ચિત્રમાં બહેનો અને ભાઈઓ બંને ભેગા મળીને નૃત્ય કરે છે. જુઓ, ભાઈઓ ઢોલક વગાડે છે અને બહેનો નૃત્ય કરે છે. જોઈ ને વિદ્યાર્થી મિત્રો? હા, તો બિહુ એ કયા રાજ્યનું લોકનૃત્ય છે? અસમ રાજ્યનું. નંબર 9 નાગા. તો નાગા, એનું પણ અહીંયા આપણને ચિત્ર જોવા મળે છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, જોઈ ને? હા, તો નાગા એ કયા રાજ્યનું લોકનૃત્ય છે? નાગાલેન્ડ રાજ્યનું. નંબર 10 મણિપુરી. તો મણિપુરી રાજ્યનું, મણિપુરી એ લોકનૃત્ય કયા રાજ્યનું? તો મણિપુર રાજ્યનું. અહીંયા આપણે આ લોકનૃત્યનું પણ ચિત્ર જોઈ શકીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો, જોઈ ને? હા. 11 ઓડિસી નૃત્ય. ઓડિસી નૃત્ય, એમાં પણ ભાઈઓ અને બહેનો
સાથે મળીને લોકનૃત્ય કરે છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, જોયું ને, હા, તો ઓડિસી એ લોકનૃત્ય કયા રાજ્યનું લોકનૃત્ય છે? ઓડિશા રાજ્યનું. નંબર 12, ગરબા. ગરબા શબ્દ સાંભળતા જ તમને ખ્યાલ આવી જશે કે ગરબા નૃત્ય એ કયા રાજ્યનું છે? આપણા ગુજરાત રાજ્યનું. અને ગરબા તો તમે બધા રમતા જ હશો ને વિદ્યાર્થી મિત્રો. હા, તો જુઓ અહીંયા ચિત્રમાં આપણને ગરબા રમતા દેખાય છે, ભાઈઓ ને બહેનો, તો જોઈ ને. હા, તો અહીંયા આપણે શીખ્યા કઈ નૃત્ય કયા રાજ્યનું છે તે. તો અહીંયા આપણો પાઠ પૂરો થયો વિદ્યાર્થી મિત્રો. હવે હોમવર્કમાં નંબર 1, નૃત્ય અને તેની સામે જે રાજ્ય આવતું હોય તે રાજ્યનું નામ લખવાનું છે. અહીંયા આપણે ચિત્ર દોરવાની જરૂર નથી. આપણા લોકનૃત્યો અહીંયા કેટલા આપ્યા છે? 12 આપ્યા છે. તો 12 લોકનૃત્ય લખવાના છે તમારે, અને સામે એમના રાજ્ય લખવાના છે. તો અહીંયા આપણો પાઠ પૂરો થયો વિદ્યાર્થી મિત્રો. આવજો.